હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આ મારી સબ્જી જોઈને કહો કે કઈ સબ્જી છે. બેગન ભરતા છે? ના. અત્યારે ટ્રેન્ડમાં ચાલે છે લૌકી ભરતા છે? ના. ફ્રેન્ડ્સ, આ આલુ ભરતા છે અને આ એક નવી સબ્જી છે જે મેં ટ્રાય કરી છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, ઉનાળો છે એટલે સૌથી મોટો પ્રશ્ન કે અત્યારે શાક કયું બનાવવું. અને તમે જો ઘરના મેમ્બર્સને એવું કહો ને કે આજે બટાકાનું શાક ખાવાનું છે તો બધાનું મોં બગડી જશે. પણ જો તમે બટાકાને આ જ રીતે બનાવીને સર્વ કરશો ને તો બધા હોંશે હોંશે ખાઈ લેશે. તો આ મેં એક નવી સબ્જી બનાવવાનો ટ્રાય કર્યો છે. હોપ કે તમને મારી રેસીપી ગમશે. ફ્રેન્ડ્સ, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરવા કિચનમાં જઈએ. ફ્રેન્ડ્સ, આ આલુ ભરતાના શાકભાજી છે તો સૌથી પહેલાં બાફેલા બટાકાને હું શેકી લેવાની છું. શેકવાનું કારણ એ છે બટાકા તો ઓલરેડી બાફેલા જ છે, પણ શેકવાથી આપણે રીંગણ ભરતા જેવો જે ટેસ્ટ જોઈએ છે ને એ આ શેકવાથી આવશે. તો સૌથી પહેલાં આપણે એને શેકી લઈએ. ફ્રેન્ડ્સ, તમારે બટાકાને આવી રીતે ફેરવી અને બધી બાજુએથી શેકી લેવાના છે. બસ હવે એને ડીશમાં કાઢી લઈએ આપણે. હવે આપણે કેપ્સિકમને શેકી લઈશું. મારું કેપ્સિકમ બહુ મોટું હતું એટલે મેં એને 2 પાર્ટમાં કર્યું છે. નાનું હોય તો તમે ડાયરેક્ટ આખું જ શેકી લેજો. ફ્રેન્ડ્સ, જો આપણું કેપ્સિકમ શેકાઈ ગયું, હવે આપણે ટામેટાને પણ એ જ રીતે શેકી દઈશું. હવે ટામેટા જોડે આપણે એક મરચું પણ સ્મોકી ઇફેક્ટ માટે એને પણ શેકાવા મૂકી દેવાનું છે. અને છેલ્લે લસણ. હવે છે ને તમારે આ કેપ્સિકમની આવી રીતે ઉપરની સ્કિન આસાનીથી નીકળી જશે અને તમારે પાણીમાં બોળવાની જરૂર નહીં રહે. તો તમે એ રીતે આખી બધી સ્કિન એની અને બટાકાની કાઢી અને એને એક સાઈડ ઉપર ડીશમાં રાખી દો. ફ્રેન્ડ્સ, જુઓ આપણા બટાકા અને કેપ્સિકમ છોલાઈને રેડી છે. હવે હું એને સાઈડ ઉપર રાખી દઈશ. અને હવે જુઓ આપણું ટામેટું અને મરચું પણ શેકાઈ ગયું છે, તો એને પણ આપણે કાઢી અને આવી રીતે એની પણ ઉપરની સ્કિન કાઢી લેવાની છે. હવે આ લસણને બહુ નથી, એક અમુક સેકન્ડ માટે જ શેકી અને કાઢી લેવાનું છે. હવે આપણા શાકભાજી શેકવાનો પ્રોસેસ પૂરો થઈ ગયો છે. હવે આ બટાકાને છે ને આપણે મેશ કરી લઈશું. કાં તો તમે હાથથી મેશ કરી લો અથવા તો આવી રીતે, પણ તમારે છીણવાના નથી. બસ આવી જ રીતે એને મેશ કરી લેવાના છે. અને આપણા જે કેપ્સિકમ છે ને હવે થોડા ઠંડા પડી ગયા છે, એને રફલી ચોપ કરી દો. છેલ્લે તો આપણે એને ચીલી કટરમાં ક્રશ કરી લેવાના છે, એટલે હમણાં એને એવી રીતે સાઈડ ઉપર રાખો. એ જ રીતે તમે ટામેટું, મરચું અને લસણને પણ એવી રીતે ચોપ કરી અને સાઈડ ઉપર રાખી દો. ફ્રેન્ડ્સ, તો આપણો રોસ્ટિંગ, કટિંગ અને ચોપિંગનો પ્રોસેસ પૂરો થઈ ગયો છે. હવે આપણે એને વઘારીશું. તો મેં તાંસળામાં 3 ચમચા જેટલું કે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. એમાં સૌથી પહેલાં મરી અને 3 લવિંગ અને આ જીરું નાખ્યું છે. જીરું સહેજ તતડે ને એટલે તમારે એમાં ડુંગળી ઉમેરી દેવાની છે. ફ્રેન્ડ્સ, હવે તમારે ડુંગળીને સૌથી પહેલાં 1 મિનિટ માટે ફાસ્ટ ગેસ ઉપર સાંતળી લેવાની છે. અને જલ્દી ચડે એટલે એમાં આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરી અને તમારે એને બરોબર હલાવી અને 1 મિનિટ સુધી થવા દેવાની છે, એટલે તમારી ડુંગળી સોફ્ટ થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે એમાં મેં આ 6-7 કળી લસણ અને થોડુંક આદું ઉમેરી અને એની આ પેસ્ટ ઉમેરી દીધી છે. હવે આપણે જે ટામેટાં, મરચું અને લસણ શેકીને રાખ્યું હતું ને એ અંદર ઉમેરી અને હવે એને બરાબર સાંતળી દેવાનું છે. અને એને ગેસ સ્લો કરી અને તમારે 3થી 4 મિનિટ એને ચડવા દેવાનું છે. તો હવે ઢાંકી અને એને આપણે થવા દઈએ. હવે 3-4 મિનિટ થઈ ગઈ. જો થોડું તેલ પણ છૂટું પડી ગયું છે. હવે એમાં સૌથી પહેલાં આપણે મસાલા નાખીશું. તો આ 1 ચમચા જેટલું કે 1 ટેબલ સ્પૂન જેટલું મેં કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. હવે 1 ચમચી જેટલી આપણે હળદર ઉમેરી દઈશું અને 2 નાની ચમચી જેટલું ધાણા જીરું ઉમેરવાનું છે. ફ્રેન્ડ્સ, હવે એમાં 1 ચમચી આપણે રેગ્યુલર જે આપણું મરચું છે એ ઉમેરી દઈએ. અને હજુ એમાં પંજાબી ગરમ મસાલો ઉમેરવાનો છે. તો આપણે પંજાબી ગરમ મસાલો મેં 1 ચમચી અંદર ઉમેર્યો છે. એ ઉમેરી અને તમારે એને બધું હલાવી લેવાનું છે. હવે આ શાકના મેઇન 2 ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે તમે સ્કીપ નહીં કરી શકો. એક છે ચણાનો લોટ. તો 2 ચમચી જેટલો ચણાનો લોટ છે અને 2 ટેબલ સ્પૂન જેટલું દહીં. આ 2 વસ્તુ તમારે આ શાકમાં સ્કીપ નથી કરવાની. તો ચણાનો લોટ નાખી અને એને બરાબર હલાવી લેવાનું છે. હવે આ ફેટેલું દહીં મેં ઉમેરી દીધું છે અને બરાબર હલાવી લેવાનું છે. ચણાનો લોટ અને દહીં જે છે ને એ તમને આપણે રીંગણના ભરતા જેવી જે સ્મૂથનેસ, ક્રીમીનેસ છે ને એ આનાથી જ આવશે. એટલે તમારે આ 2 ઇન્ગ્રીડિયન્ટ્સને સ્કીપ નથી કરવાના અને ચોક્કસથી નાખવાની. એ બરાબર નાખીને હલાવી લીધું ને હવે આપણા જે આ કેપ્સિકમ છે એને મેં ચીલી કટરમાં થોડા ક્રશ કરી અને એ ઉમેરી દીધા છે. તો એ ઉમેરી અને તમારે એને ફરી બરાબર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, હવે એને તમારે ઢાંકી અને 3-4 મિનિટ થવા દેવાનું છે. જો તેલ આપણું એકદમ હવે છૂટું પડી ગયું છે તો હવે આમાં આપણે પાણી ઉમેરવાનું છે. તો મેં 1/4 ગ્લાસ પાણી ઉમેર્યું છે. ફ્રેન્ડ્સ, આ સબ્જીમાં આપણે ખટાશમાં તમે જોઈએ તો દહીં પણ નાખ્યું છે
અને ટામેટું પણ નાખ્યું છે, તો એને બેલેન્સ કરવા હું 1 ચમચી ખાંડ નાખું છું, જે ઓપ્શનલ છે. તમે ના ભાવે તો તમે ના પણ નાખતા. બસ હવે એને ઢાંકી અને તમારે બીજી 2-3 મિનિટ થવા દેવાનું છે, એટલે એકદમ આપણી આવી ગ્રેવી તૈયાર થઈ જશે. જો ચારે બાજુ તેલ છૂટું પડી ગયું છે, હવે એમાં આપણે બટાકા ઉમેરી દઈએ. બટાકા ઉમેરી અને પછી તમારે બરાબર હલાવી લો. જો તમને થિકનેસ વધારે લાગે તો તમારે થોડુંક પાણી ઉમેરવાનું છે, પણ લગભગ આ શાકમાં આટલું પાણી થઈ રહેશે. બસ ફ્રેન્ડ, હવે આ સબ્જીને તમે ઢાંકી અને બીજી 3-4 મિનિટ થવા દો. 3-4 મિનિટ થઈ જશે ને એટલે જો એકદમ સરસ તેલ ઉપર છૂટું થઈ જશે ને આપણું શાક રેડી થઈ જશે. તમને જોઈને લાગે કે આલુ ભરતા છે, બેગન ભરતા નથી. બસ હવે થોડા ધાણા સ્પ્રિંકલ કરી દો. હવે ફ્રેન્ડ્સ, તમારે આ સબ્જીમાં એક વાવ ફેક્ટર ઉમેરવું હોય ને તો આમાં તમે ડુંગાર એટલે કે સ્મોકી ઇફેક્ટ આપજો. મેં આપી છે. જો તમને ના ભાવતી હોય તો તમે ના આપજો, પણ એનાથી એના ટેસ્ટમાં આમ કહીએ ને તો 4 ચાંદ લાગી જાય છે અને આ શાક બહુ જ મસ્ત લાગે છે. તો મેં આનો ડુંગાર આપ્યો છે. બસ આવી રીતે ઘી નાખી અને ઢાંકી દેવાનું છે. ફ્રેન્ડ્સ, હવે આપણી આ સબ્જી લગભગ રેડી થઈ ગઈ છે. હવે એને સર્વિંગ બોલમાં કાઢી અને ઉપર એક નાનો વઘાર રેડવાના છે. એ ઓપ્શનલ છે, તમને ના નાખવો હોય તો પણ ચાલે. આ સબ્જી તો એમને પણ સરસ જ લાગે છે, પણ મેં વઘાર આપ્યો છે એટલે હું તમને બતાવું છું. ચલો આપણે સબ્જીને સર્વિંગ બોલમાં કાઢી લઈએ. હવે સર્વિંગ બોલમાં કાઢ્યા પછી આપણે એની ઉપર એક વઘાર રેડીશું. ફ્રેન્ડ્સ, સબ્જી જુઓ કેટલી સરસ લાગી રહી છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી છે ને. ચલો હજી એમાં આપણે ઉપરથી તડકા રેડી દઈએ. તો આ 1 ચમચી જેટલું તેલ છે, એમાં જીરું, રાઈ, મરચું અને હિંગ મેં નાખ્યું છે અને એ તતળી જાય એટલે તમારે એને શાક ઉપર રેડી દેવાનું છે. ફ્રેન્ડ્સ જુઓ, હવે આપણી સબ્જી એકદમ રેડી છે. આ સબ્જીને તમે રોટલી, રોટલા, પરાઠા તમને જેની સાથે ભાવે એની સાથે તમે લઈ શકો છો. જુઓ, સબ્જી જોઈને તમે કહી જ ના શકો કે આ સબ્જી મેં બટાકામાંથી બનાવી છે. તો તમે આ સબ્જી ચોક્કસથી ટ્રાય કરજો. ચલો એને સર્વ કરીએ. તો સર્વ કરવા માટે મેં આવી રીતે આ જે પાઉંભાજીની ટ્રે છે એમાં સર્વ કરી છે. હવે એની ઉપર થોડા ધાણા અને ડુંગળી સર્વ કર્યા છે. જુઓ ફ્રેન્ડ્સ, મારી સબ્જી આજે રેડી છે અને મેં પરાઠા સાથે એને સર્વ કરી છે. તો તમને જેની સાથે ફાવે ને એની સાથે આ સર્વ કરજો. પણ એક રિક્વેસ્ટ છે કે મારી આ સબ્જી તમે ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ.